બેક ટુ મુક્તિસ કિચન। હું છું મુક્તિ પંડ્યા। આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ ડિલિશિયસ અને સ્પાઇસી આપણે રેસીપી લઈને આવી છું। એ છે પનીર કોલ્હાપુરી। તમે વેજ કોલ્હાપુરી રેસ્ટોરન્ટમાં ખાતા જ હશો, પણ તમે ક્યારે પનીર કોલ્હાપુરી ન ખાધી હોય તો તમે એકવારથી જરૂરથી બનાવીને ખાજો। આ રેસીપી એટલી ટેસ્ટી અને એટલી મજા આવે છે ખાવાની કે તમે પનીરની હરેક રેસીપી ખાતા હશો, પણ તમે આ વારંવાર બનાવશો। તો પનીર કોલ્હાપુરી બનાવવા માટે સૌથી પહેલાં તમારે કોલ્હાપુરી ટાઈપનો એક મસાલો બનાવવાનો છે। એની માટે આપણે એક કઢાઈ લઈ લઈશું અને એની અંદર 1 જ ચમચા જેટલું આપણે તેલ લેવાનું છે। અહીંયા તમે જે બી તેલ ખાતા હોય તમે લઈ શકો છો। હવે તેલ અહીંયા તમારું હલકું ગરમ થાય એટલે એની અંદર તમારે 1 ચમચી જેવું અહીંયા તમારે જીરું એડ કરવાનું છે। અહીંયા તમારે જીરું આપણે પહેલાં એકદમ તતડાવવાનું નથી, ફક્ત એડ જ કરવાનું છે। પછી આની અંદર 4 થી 5 આપણે તીખા લાલ વગરના મરચાં એડ કરવાના છે અને એમાં 2 કાશ્મીરીનું મરચાં એડ કરવાના છે। એ સૂકા જ તમારે એડ કરવાના છે। પછી એક તમાલપત્ર એડ કરી દઈશું, એક મોટો એલચીનો આપણે એડ કરી દઈશું, સાથે 2-3 લવિંગ એડ કરી દઈશું અને 3 થી 4 અહીંયા આપણે એલચીના આ રીતે ફોલ્યા વગરના તમારે દાણા લઈ લેવાના છે। હવે અહીંયા આપણે 10 થી 12 મરી લઈ લઈશું આખા, એને બી આ રીતે થોડુંક તેલમાં આપણે સાતળી લેવાનું છે। પછી અહીંયા 1 થી 2 ચમચી જેવા આપણે સૂકા ધાણા લેવાના છે, એને બી થોડુંક તેલમાં આપણે સાતળી લેવાનું। એક નાનો ટુકડો તજનો એડ કરી દઈશું। તજ એડ કર્યા પછી આની અંદર તમારે હવે એડ કરવાનું છે 2 ચમચી જેવા સફેદ તલ। તલને બી અહીંયા થોડુંક આપણે તમારે તેલની સાથે સાતળી દેવાનું। પછી અહીંયા આપણે 1 વાટકી જેવું સૂકું નારિયેળનું છીણ લઈ લેવાનું છે। તમારી પાસે સૂકું નારિયેળનું છીણ ના હોય અને જો લીલું નારિયેળ હોય એ પણ તમે અહીંયા છીણીને લઈ શકો છો। અહીંયા આપણે સૂકું જ ઉપયોગમાં લીધેલો છે તો સૂકું એડ કર્યું છે મેં અહીંયા। હવે આ બધા મસાલાને તમારે સાતળી દેવાનું છે અને આ રીતે નારિયેળનો કલર તમને થોડોક ચેન્જ થતો હશે એવો લાગશે અને તમને બધા જ મસાલામાંથી સુગંધ આવવા લાગશે, એટલું જ તમારે સાતળવાનું છે। અહીંયા પછી મસાલા સતળાઈ જાય પછી એમાંથી આપણે આ તમાલપત્રને બહાર કાઢી દઈશું, આનો ઉપયોગ આપણે પછીથી કરીશું। હવે અહીંયા આપણું આ બધો મસાલો રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેવાનું છે અને આની હવે આપણે પછી મિક્સર જારના બાઉલમાં ઠંડુ પડે પછી તમારે લઈ લેવાનું અને લઈ લીધા પછી આની અંદર તમારે થોડુંક પાણી એડ કરવાનું છે, જેથી આ મસાલો સરસ એવો પીસીને રેડી થઈ જાય। તો અહીંયા આ રીતે થોડું પાણી એડ કરીને સ્મૂથ આપણે બેટર એટલે કે જે આપણી પેસ્ટ છે એ બનાવીને રેડી કરવાનું છે। તો હવે આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ અને પછી સાઈડમાં મૂકી દઈશું। હવે આપણે અહીંયા બનાવવાની છે બીજી ગ્રેવી બનાવીશું। હવે આપણે આમાં બીજું એક મિક્સર જારનું બાઉલ લઈ લઈશું અને એની અંદર 2 ટમેટાના આ રીતે રફલી તમારે ટુકડા કરીને એડ કરી દેવાના છે અને એની સાથે જ અહીંયા 10 થી 12 કાજુને આ રીતે પાણીમાં પલાળીને તમારે પાણી સાથે જ આપણે ટમેટાની સાથે જ એડ કરી દેવાના છે અને 1 ચમચી જેવું અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું। અને આને બી એકદમ સ્મૂથ આપણે પેસ્ટ બનાવીને રેડી કરવાની છે। તો આ રીતે તમારી એકદમ ક્રીમીશ અને એકદમ ડિલિશિયસ તમારી આ ગ્રેવી બનીને રેડી થઈ જશે અને આને બી સાઈડમાં મૂકી દઈશું। હવે આપણે એક બીજું પેન લઈ લઈશું, એની અંદર 2 ચમચા જેટલું તેલ લઈશું। એની અંદર તેલ તમારું થોડું હલકું ગરમ થાય એટલે એની અંદર કાંદા અને કેપ્સિકમને આ રીતે ચોરસ ટુકડામાં તમારે કટ કરી દેવાના છે, એટલે કે ક્યુબ્સમાં તમારે કટ કરવાના રહેશે। અહીંયા કેપ્સિકમ અને કાંદા તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછા વધતા લઈ શકો છો અને તેલ હલકું ગરમ થાય એટલે એની અંદર તમારે આ રીતે તમારે એડ કરી દેવાના છે અને થોડાક તેલની સાથે તમારે સોટે કરી દેવાનું છે। અહીંયા બહુ તમારા આ જે કેપ્સિકમ અને મરચાં છે બળવા ન જોઈએ। હવે એની સાથે તમારે પનીર એડ કરવાનું છે। તો અહીંયા મેં 200 ગ્રામ જેવું પનીરને આ રીતે મોટા મોટા આપણે કટ કરીને રેડી કરવાના છે। મેં અહીંયા સ્ક્વેર શેપમાં જ કટ કર્યા છે, તમને જે શેપમાં કટ કરવું હોય તમે કરી શકો છો। હવે તમારે વેજીટેબલ્સ ઉપર થોડુંક આપણે હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડરને સ્પ્રિંકલ કરી દઈશું।
અને પછી આ બધું જ મસાલાને વેજીટેબલ સાથે તમારે તેલમાં આ રીતે સોટે કરી દેવાનું છે. વેજીટેબલને અને પનીરને સોટે કરવા માટે ગેસની ફ્લેમ તમારી હાઈ જ હોવી જોઈએ, સ્લો ના હોવી જોઈએ. થોડી વારમાં જ આ બધું સરસ એવું સતળાઈ જશે. પછી તમારે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને સાઈડ પર મૂકી દઈશું. તો અહીંયા આપણી 2 ટાઈપની ગ્રેવી અને આ રીતે પનીર વેજીટેબલનું સોટે કરેલું આપણું રેડી છે. આવી જ બધી નાની નાની તમારે પહેલાંથી પ્રિપેરેશન કરીને રેડી કરી લેવાનું છે, જેથી કોલ્હાપુરી પનીર બનાવવા માટે તમારો વધારે સમય ન લાગે. તો કોલ્હાપુરી હવે રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એની માટે અહીંયા આપણે એક કઢાઈ લઈ લઈશું. એની અંદર આપણે 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ અહીંયા થોડુંક તમારે હવે કોલ્હાપુરી આપણે બનાવવાની છે રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં, તો તેલ થોડુંક તમારે વધારે લેવાનું રહેશે. તો 2 ચમચા જેટલું અહીંયા તેલ લઈ લીધા પછી એની અંદર અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. જીરું તતડે એટલે એની અંદર 2 લાલ વગરના સૂકા મરચાં એડ કરીશું. અને જે આપણે મસાલો જ્યારે ખોપરાનું અને આપણે બીજા સૂકા મસાલા સાથે જે તમાલપત્ર કાઢ્યું હતું એ એડ કરી દઈશું. અને સાથે જ અહીંયા અડધી વાટકીથી ઓછું આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરી દેવાના છે. એટલે આ રીતે કાંદાને થોડા ગુલાબી રંગના થાય એટલું તમારે પહેલાં કૂક કરી લેવાનું છે. અહીંયા કાંદા આ રીતે તમે જોઈ શકો છો કે એનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. ત્યારે તમારે આની અંદર લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. આ રીતે તમારે લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની. એને બી થોડુંક સેકન્ડ માટે આપણે આ રીતે સાતળીને રેડી કરી લઈશું. હવે આની અંદર એડ કરવાનું છે જે આપણે ખોપરું અને નારિયેળનું સૂકા મસાલા સાથે પીસીને રેડી કરી છે, જે આપણે ગ્રેવી બનાવીને રેડી કરી છે સૂકા નારિયેળની, એને આપણે આની અંદર એડ કરી દેવાનું છે. આ રીતે તમારે ગ્રેવી બનાવીને એડ કરી દેવાની. અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને આપણે આ ગ્રેવીને 2 મિનિટ માટે કૂક કરી લઈશું. તો આ રીતે કાંદાની સાથે પહેલાં ગ્રેવીને તમારે મિક્સ કરી લેવાનું અને 2 મિનિટ માટે કૂક કરી લેવાનું છે અને હલાવતા જ રહેવાનું છે, જેથી આ ગ્રેવી નીચે ચીપકે નહીં અને બળી ન જાય. આ રીતે થોડી ખદખદવા આવે ત્યારે તમારે જે આપણે ટમેટાં અને કાજુની પેસ્ટ બનાવીને રાખી છે એ બધી જ એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી લેવાની છે. હવે આ બંને ગ્રેવીને ફરીથી આપણે બીજી 2 મિનિટ માટે કૂક કરી લેવાની છે. ગેસની ફ્લેમ મેં લો ટુ મીડિયમ જ રાખવાની રહેશે. હવે આ રીતે મિક્સ થઈ જાય પછી 2 ચમચી જેવું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું છે, 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેવું અહીંયા આપણે તીખું લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે અહીંયા કોલ્હાપુરી બનાવીએ છીએ એટલે થોડુંક સ્પાઇસી તો બનાવવું જ પડશે. અને 5 ચમચી જેવું આપણું હળદર પાવડર એડ કરીને બધા જ મસાલાને ગ્રેવી સાથે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મસાલા આપણે થોડાક ચડિયાતા જ રાખવાના છે અને મસાલા અને ગ્રેવી સરસ એવી કૂક થાય એની માટે આપણે થોડુંક અહીંયા 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરીને આપણે ગ્રેવીને કૂક કરવાની છે. હવે આમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે અને મીઠું એડ કર્યા પછી આપણે મિક્સ કરી લેવાનું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની રહેશે અને ઢાંકી દેવાનું છે. અને ઢાંકીને આપણે 7 થી 8 મિનિટ માટે આ ગ્રેવીને કૂક કરવાની છે. 7 થી 8 મિનિટ પછી તમે ગ્રેવીને જોશો તો સરસ એવી આ કૂક થઈ ગઈ હશે. તેલ બી સરસ એવું છૂટું પડી જાય છે અને પછી આ રીતે તમારે મિક્સ કરી લેવાનું છે. એક વખત આને તમારે આ રીતે હલાવી લેવાનું. અને અહીંયા આ ગ્રેવી તમને હવે એકદમ જાડી લાગતી હશે તો આને રનિંગ કન્સિસ્ટન્સી આપવા માટે તમારે ગ્રેવીને અંદર પાણી એડ કરવાનું છે. તો જે આપણે ટમેટાં અને કાજુનું જે પીસીને રાખ્યું હતું એની અંદર થોડુંક મેં પાણી એડ કરીને તમારે એડ કરી દેવાનું છે. અને અહીંયા જે પાણી તમે એડ કરશો એ થોડું તમારે ગરમ પાણી લેવાનું રહેશે અને પછી આની અંદર તમારે એડ કરી દેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે અહીંયા કોલ્હાપુરી પનીરની જે ગ્રેવી છે એ જાડી હોવી જોઈએ, બહુ પતલી અહીંયા ન હોવી જોઈએ. તો પાણી એડ કર્યા પછી આની અંદર આપણે અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરીશું અને 1 ચમચી જેવી આપણે અહીંયા ખાંડ એડ કરવાની છે. ખાંડ એડ કરવાથી તમારું કોલ્હાપુરીનું શાક ગળ્યું નહીં થાય પણ એકદમ જ ટેંગી ફ્લેવર આપશે. પછી 1 ચમચી જેવું અહીંયા આપણે કસૂરી મેથીને ક્રશ કરીને એડ કરી દેવાનું છે અને બધું મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે તમારા ટેસ્ટ પ્રમાણે તમે અહીંયા બધા જ મસાલાને એડ કરીને તમારે
બનાવવાનું રહેશે. હવે અહીંયા આપણું સરસ એવું આ મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ગ્રેવીની થિકનેસ આ રીતે રાખવાની છે, કારણ કે હજુ આ ગ્રેવીને આપણે કૂક કરવાનું છે. તો ફરીથી હવે આપણે આને ઢાંકી દઈશું અને 5 થી 6 મિનિટ માટે ગ્રેવીને કૂક થવા દઈશું. લગભગ 6 મિનિટ પછી તમે ખોલીને જોશો તો સરસ બધા જ મસાલા અને ગ્રેવી એકદમ સરસ એવી કૂક થઈ ગઈ હશે અને એની જે ગ્રેવી છે એકદમ સ્મૂથ બની ગઈ હશે અને આ રીતની કન્સિસ્ટન્સી તમારે રાખવાની રહેશે. હવે અહીંયા આની અંદર તમારે જે આપણે પનીર અને કેપ્સિકમને અને કાંદાને સોટે કરીને રાખેલું છે એ આપણે બધું ધીરેથી આમાં એડ કરી દેવાનું છે. આ રીતે બધું ધીરેથી એડ કરી દેવાનું અને હલકા હાથે તમારે મિક્સ કરવાનું છે. જો તમે હલકા હાથે મિક્સ નહીં કરો, કારણ કે અહીંયા પનીર એકદમ સોફ્ટ થઈ ગયા હશે. જો તમે એકદમ ભાર દઈને તમે મિક્સ કરશો તો પનીર અહીંયા તૂટી જાય છે. તો આ રીતે પનીર અને વેજીટેબલ એડ કર્યા પછી આના ઉપર તમારે 1 ચમચી જેવું તમારે લીંબુનો રસ એડ કરવાનો છે. જેથી મેં પહેલાં બી કીધું કે લીંબુનો રસ અને ખાંડ એડ કરવાથી આ શાકમાં સરસ એવું ટેંગી ફ્લેવર આવી જાય છે. પછી ફ્રેશ ધાણા એડ કરી દઈશું અને અહીંયા તમારે આ રીતે ચીઝ એડ કરવાની છે. મેં અહીંયા ચીઝનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે જો ચીઝ ના હોય તો તમે ફ્રેશ ક્રીમનો બી એડ કરી શકો છો, કાં તો પછી ઘરની મલાઈ તમારી પાસે હોય તો તમે એ પણ એડ કરી શકો છો. અહીંયા મેં ચીઝ એડ કરી છે, એનાથી આ શાકનો એકદમ સરસ જ ટેસ્ટ આવે છે, એકદમ જ ક્રીમી પડતો ટેસ્ટ આવે છે. તો તમારી પાસે જો ચીઝ હોય તો ચીઝ જરૂરથી એડ કરજો. ફરીથી આપણે આના ઉપર ઢાંકી દઈશું અને 2 મિનિટ માટે, એટલે કે ચીઝ મેલ્ટ થાય એટલું તમારે અહીંયા કૂક કરવાનું છે. લગભગ અહીંયા 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો ખોલીને તમે જોશો તો સરસ એવું ચીઝ મેલ્ટ થઈ ગયું હશે. તમે જોઈ શકો છો આ રીતે ચીઝ એકદમ તમારી મેલ્ટ થઈ ગઈ હશે અને એકદમ પછી ધીરેથી હલકા હાથે તમારે આને મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે તમારું અહીંયા રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં પનીર કોલ્હાપુરી બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો એની ગ્રેવી આ રીતની કન્સિસ્ટન્સી તમારે રાખવાની છે. બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એવી રાખવાની રહેશે. અને પનીરની સાથે તો આ ગ્રેવી એકદમ જ સરસ ટેસ્ટમાં લાગે છે. તમે આ રીતે ગ્રેવી બનાવીને તમે ખાલી ફક્ત આ રીતે જો ગ્રેવી બનાવીને તમે ફ્રીજમાં મૂકી રાખશો એરટાઈટ ડબ્બામાં તો 15 દિવસ સુધી બી આ ગ્રેવી બગડતી નથી. તો અહીંયા આપણું આ શાક રેડી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પનીર કોલ્હાપુરીને સર્વ કરી લઈશું. તો આ રીતે તમે રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં એકદમ સ્પાઇસી અને ડિલિશિયસ તમે પનીર કોલ્હાપુરી બનાવીને રેડી કરજો. અને આ કોલ્હાપુરીનું પનીરનું શાક તમે પરોઠા સાથે, રોટલી સાથે, કુલચા સાથે, નાન સાથે, તમને જેની સાથે ભાવે તમે એની સાથે ખાઈ શકો છો. મેં આની સાથે પરોઠા સર્વ કર્યા છે. જેમ મેં કીધું કે તમારે પનીરની આ ગ્રેવી તમે બનાવીને બી રાખી શકો છો અને તમે જોઈ શકો છો કે પનીરની ગ્રેવી એટલી સરસ બની છે અને પનીર એકદમ સોફ્ટ અને જે ગ્રેવી છે એની આ રીતે થિકનેસ તમારી બનીને રેડી થવી જોઈએ. તમે વેજ કોલ્હાપુરી તો બહુ ખાધી હશે રેસ્ટોરન્ટમાં, ઢાબા ઉપર, પણ ક્યારેક આ રીતે પનીર કોલ્હાપુરી જો ન ખાધી હોય, ન બનાવી હોય તો એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને તમને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો અને એક લાઇક જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.